તો લાસ્ટ વિડીયોમાં આપણે જે ફર્સ્ટ ચેપ્ટર હતું ફ્લુઇડ મિકેનિક્સ એન્ડ હાઇડ્રોલિક મશીન્સનું ફ્લુઇડ એન્ડ ઇટ્સ પ્રોપર્ટીઝ એ આપણે લાસ્ટ ટાઈમ ફિનિશ કર્યું હતું. અને એ ફર્સ્ટ ચેપ્ટરને રિલેટેડ જે પણ કાંઈ જે ન્યુમેરિકલ્સ હતા જેટલા પૂછાય છે જીટીયુની એક્ઝામમાં એ પણ આપણે જોયા. બરાબર, તો એ બાબતે આઈ એમ શ્યોર કે મેં તમને પૂરેપૂરી સમજાવવાની ટ્રાય કરી હશે અને તમને પણ સમજાણવું હશે. અને જો ઇન કેસ તમને હજી કોઈ પણ જાતનું કંઈ ડાઉટ હોય કે કંઈ ક્વેશ્ચન્સ હોય અથવા ક્વેરીઝ હોય તમને એ ચેપ્ટર વિશે, તે ચેપ્ટરના વિડીયોઝ નીચે તમે ગમે ત્યારે ગમે ક્વેશ્ચન વિશે તમે કમેન્ટ કરી શકો છો. બરાબર, બીજા કોઈ પણ કોઈ વસ્તુ હોય તો પ્લીઝ નીચે લખી નાખજો વિના સંકોચે. નીચે કમેન્ટ સેક્શનમાં મને લખીને જણાવજો. બરાબર, બાકી વિડીયોની શરૂઆત તમને કહી દઉં છું, તમને આ વિડીયો ગમે તો અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બરાબર, તમારા બીજા જે ફ્રેન્ડ્સ છે જેમણે હજી સબસ્ક્રાઇબ નથી કર્યું ચેનલને તો એમને કહેજો કે પ્લીઝ સબસ્ક્રાઇબ કરે. બાકી બરાબર, તો આજે આપણે જે સેકન્ડ ચેપ્ટર છે ફ્લુઇડ મિકેનિક્સ એન્ડ હાઇડ્રોલિક મશીન્સનું જે છે ફ્લુઇડ સ્ટેટિક્સ, એ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. બરાબર, તો લેટ્સ સ્ટાર્ટ. સૌથી પહેલો ટોપિક છે પ્રેશર એન્ડ પ્રેશર હેડ. બરાબર, તો પ્રેશર અને પ્રેશર હેડ વિશે આપણે જાણશું. તો પ્રેશરનો બેઝિક આપણી આઈડિયા જો આપણે વાત કરીએ તો કે પ્રેશર શું કહેવાય, તો બેઝિકલી એની ફોર્મ્યુલા જોવા જાઓ તમે પ્રેશરની તો એને કહેવાય ફોર્સ પર યુનિટ એરિયા. બરાબર, પણ એક તમે જોવા જાઓ તો જો ઈ ડેફિનેશન તમે જોવા જાઓ તો પ્રેશર અને સ્ટ્રેસ છે એ બંને સેમ થઈ ગયા, કેમ કે સ્ટ્રેસની પણ એ જ ફોર્મ્યુલા છે ફોર્સ પર યુનિટ એરિયા, અને પ્રેશરની પણ સેમ ફોર્મ્યુલા છે ફોર્સ પર યુનિટ એરિયા. બરાબર, પણ બંને વચ્ચેનો બેઝિક ડિફરન્સ છે પ્રેશર અને સ્ટ્રેસ વચ્ચેનો, એ જાણવો ખૂબ જ જરૂરી છે. બરાબર, એ તમને ભલે સ્ટ્રેસ તમારે આમાં આવશે નહીં પણ તમારે જાણવું ખૂબ જ જરૂરી છે. પ્રેશર કોને કહેવાય કે પ્રેશર છે એ ઇટ ઇઝ ધ ફોર્સ પર યુનિટ એરિયા. બરાબર, એને તમે ફોર્સ પર યુનિટ એરિયા કહી શકો, પણ ફોર્સ જે છે એનો ફોર્સનો નેચર કયો હશે, જે પ્રેશરમાં જે ફોર્સ લાગશે ઇન કેસ ઓફ પ્રેશર એ હશે એક્સટર્નલ ફોર્સ. બરાબર, બાહ્ય બળ જે લાગશે બરાબર એની મદદથી પ્રેશર જનરેટ થશે. એટલે પ્રેશરમાં અહીંયા જે ડેફિનેશન તમને આપી છે પ્રેશરની, એમાં જે ફોર્સ પર યુનિટ એરિયા છે એમાં ફોર્સ જે છે તમારો, બરાબર, ફોર્સ છે તમારો એક્સટર્નલ ફોર્સ. આ ફોર્સ છે એ એક્સટર્નલ ફોર્સ લાગતો છે કોઈ પણ ફ્લુઇડ બોડી ઉપર, એને ફોર્સ એ એક્સટર્નલ ફોર્સ પર યુનિટ એરિયાને તમે પ્રેશર કહી શકો. જ્યારે સ્ટ્રેસ છે બરાબર, સ્ટ્રેસમાં જે ફોર્સ જનરેટ થતો હશે એ છે ઇન્ટરનલ ફોર્સ. બરાબર, ઇન્ટરનલ જે રેઝિસ્ટિંગ ફોર્સ છે, જે બાહ્ય બળ જે લાગે છે કોઈ પણ બોડી ઉપર, એને રેઝિસ્ટ કરવા, એનો વિરોધ કરવા જે ઇન્ટરનલ જે ફોર્સ જનરેટ થાય છે, બરાબર, આંતરબળ જે જનરેટ થાય છે, આંતરબળ કોઈ પણ બોડીની અંદર. બરાબર, તો એ જે આંતરબળ છે પર યુનિટ એરિયા અને ઇન્ટરનલ રેઝિસ્ટિંગ ફોર્સ પર યુનિટ એરિયા એને કહેવાય સ્ટ્રેસ. બરાબર, તો આ રીતે પ્રેશર અને સ્ટ્રેસ છે એની ફોર્મ્યુલા સેમ છે, પણ આ રીતે બંને વચ્ચેનો ડિફરન્સ થાય છે કે પ્રેશરમાં જે ફોર્સ લાગશે એ છે એક્સટર્નલ ફોર્સ, અને સ્ટ્રેસમાં જે ફોર્સ જે ધ્યાનમાં લેવામાં આવે છે એ છે ઇન્ટરનલ રેઝિસ્ટિંગ ફોર્સ. બરાબર, તો આ ગાઈઝ પ્રેશર અને સ્ટ્રેસ વચ્ચેનો જે બેઝિક ડિફરન્સ છે આ એને તમે ધ્યાનમાં રાખજો. બરાબર, આગળ જઈને પણ તમને કામ લાગશે. તો પ્રેશર આપણે જેમ વાત કરીએ, પ્રેશર અથવા ઇન્ટેન્સિટી ઓફ પ્રેશર છે એને શું કહેવાય, ફોર્સ પર યુનિટ એરિયા. મેથેમેટિકલી જોવા જાઓ તમે, બરાબર, તો P ઇઝ ઇક્વલ ટુ DF અપોન DA, જ્યાં આગળ DF છે એ તમારું છે ફોર્સ એક્ટિંગ ઇન નોર્મલ ડિરેક્શન ઓન ઇન્ફાઇનાઇટેસિમલ એરિયા DA. DF ફોર્સ છે એ એક ખૂબ જ નાનો એરિયા છે DA એરિયાનો, બરાબર, એની ઉપર લાગતો નોર્મલ ફોર્સ છે, પર્પેન્ડિક્યુલર ફોર્સ છે. અને DA છે એ ઇન્ફાઇનાઇટેસિમલ સૌથી બહુ નાનો એરિયા છે ફ્લુઇડ માસમાં, એને કહેવાય DA. જો આ વાતથી જ્યારે આપણે એક ફોર્સનો જે એનો એક પોર્શનનો આપણે વાત કરતા હોઈએ, બરાબર, કેમ કે આપણે કોઈ પણ ફ્લુઇડ માસ ઉપર આપણે જ્યારે પ્રેશર એનું ફાઇન્ડ કરવું હોય તો આપણે આખા બોડી ઉપર એક સાથે ન લગાડી શકીએ, કેમ કે દરેક જે મોલિક્યુલ છે એની ઉપર અલગ અલગ પ્રેશર લાગતું હોય. એટલે આપણે એક પર્ટિક્યુલર કોઈ પણ એક એલિમેન્ટ પકડીને એનું આપણે એક પ્રેશર ઓલું કરીએ અને પછી એનું ઇન્ટિગ્રેશન કરીને જે ટોટલ પ્રેશર છે આખી ફ્લુઇડ માસ ઉપર લાગે છે એને આપણે ફાઇન્ડ કરીએ. બરાબર, તો અહીંયા આગળ જે સ્મોલ પોર્શન છે, બરાબર, એની ઉપર જે લાગતું ફોર્સ છે એની ફોર્મ્યુલા થશે P ઇઝ ઇક્વલ ટુ DF અપોન DA, કે DA જે નાનો એરિયા છે કોઈ પણ ફ્લુઇડ માસનો, એની ઉપર DF નામનો જે નોર્મલ ફોર્સ લાગે છે એની લીધે જે પ્રેશર જનરેટ થાય છે એ છે તમારો P ઇઝ ઇક્વલ ટુ DF અપોન DA.
હવે ટોટલ ફોર્સ ફાઇન્ડ કરવો છે, ટોટલ પ્રેશર ફાઇન્ડ કરવું છે કે આખા ફ્લુઇડ માસની બોડી ઉપર કેટલો ફોર્સ પ્રેશર જનરેટ થાય છે. તેની માટે કરવું પડશે P = F/A. એ છે એ આખો ટોટલ એરિયા છે ફ્લુઇડ માસનો, બરોબર. F છે એ જે ટોટલ ફોર્સ છે ન્યૂટનમાં લાગે છે એ, અને P છે તમારું ન્યૂટન પર મીટર સ્ક્વેર. અહીંયા આગળ તમે ધ્યાન રાખજો કે ફોર્સ છે એ ન્યૂટનમાં હશે અને એરિયા મીટર સ્ક્વેરમાં હશે, એટલે પ્રેશરનો યુનિટ થશે ન્યૂટન પર મીટર સ્ક્વેર અથવા તો પાસ્કલ, બરોબર. સેમ જો એરિયા mm સ્ક્વેરમાં તમે લ્યો તો ન્યૂટન પર mm સ્ક્વેર થશે પ્રેશરનું યુનિટ, અને એ પાસ્કલ નહીં થાય, બરોબર. તો જો એરિયા અહીંયા આગળ આપણે મોટાભાગે મીટર સ્ક્વેરમાં લઈશું, એટલે ફોર્સ થશે ન્યૂટનમાં, એરિયા થશે મીટર સ્ક્વેરમાં, એટલે પ્રેશરનું જે છે યુનિટ થશે ન્યૂટન પર મીટર સ્ક્વેર ઓર પાસ્કલ, બરોબર. હવે અહીંયા આગળ તમને અલગ અલગ યુનિટ્સ તમને આપેલા છે પ્રેશરના, બરોબર. તેમાં પહેલું છે કે 1 ન્યૂટન પર મીટર સ્ક્વેર = 1 પાસ્કલ, એ આપણે જોઈ લીધું. 1 કિલો ન્યૂટન પર મીટર સ્ક્વેર એટલે 10³ પાસ્કલ, બરોબર. એ તો તમને ખ્યાલ હશે કે 1 કિલો ન્યૂટન થઈ ગયું એટલે 1 ન્યૂટનના આ જે 1 ન્યૂટન છે એનો ગુણ્યા 1000 કરો એટલે 1 કિલો ન્યૂટન પર મીટર સ્ક્વેર થયું, એટલે 10³ પાસ્કલ, 10³ પાસ્કલ. 1 મેગા ન્યૂટન પર મીટર સ્ક્વેર એટલે 10⁶ પાસ્કલ, બરોબર. સેમ. અને 1 બાર જે છે 1 બાર બરાબર થયું 10⁵ પાસ્કલ = 10⁵ કિલો પાસ્કલ, બરોબર. સેમ, કેમ કે 10⁵ પાસ્કલ છે એમાં તમે 3 ઘાત કાઢી નાખો તો 1 કિલો પાસ્કલ થઈ ગયું, બરોબર. 10⁻², 10² કિલો પાસ્કલ. હવે આ અલગ અલગ યુનિટ થાય પ્રેશરના. હવે નીચે આપ્યું છે સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયરિક પ્રેશર કેટલું થાય, તો એ થશે 760 mm of Hg, બરોબર. હવે આ જે અહીંયા આગળ તમને ઘણા કહેવાય ને કે ઓલું થશે, કન્ફ્યુઝન થશે કે 760 mm of Hg કોને કહેવાય. હવે Hg છે સૌથી પહેલા એ એટોમિક સિમ્બલ છે મર્ક્યુરીનો, બરોબર. તો આ 760 mm of Hg શું બતાવે છે કે સ્ટાન્ડર્ડ, હવે તમને એની માટે તમને કહેવાય ને કે આપવું પડશે તમને એક્ઝામ્પલ થર્મોમીટરનું, બરોબર. થર્મોમીટરની અંદર પણ પારો હોય, મર્ક્યુરી હોય, બરોબર. એમ થર્મોમીટરનું કામ શું હોય કે એ બોડી ટેમ્પરેચર માપીને આપણને ઇન્ડિકેટ કરે, બરોબર. તો એનો પર્ટિક્યુલર થર્મલ કોએફિશિયન્ટ ઓફ એક્સપાન્શન હોય, બરોબર. કે કહેવાય ને કે આટલું જો એનું ટેમ્પરેચર વધારવામાં આવે મર્ક્યુરીનું તો આટલું છે એક્સપાન્ડ થઈને આગળ વધે, બરોબર. ધ સેમ પ્રિન્સિપલ છે એ થર્મોમીટરમાં યુઝ થાય કે જેમ જેમ ટેમ્પરેચર વધતું જાય એમ મર્ક્યુરી છે એક્સપાન્ડ થઈને આનું લેવલ છે એ વધતું જાય થર્મોમીટરમાં. સેમ પ્રેશર માટે અહીંયા યુઝ થાય કે જેટલું પ્રેશર તમે વધારો એમાં મર્ક્યુરીનું પ્રેશર છે એક પર્ટિક્યુલર જે ડિવાઇસ આવે એમાં એનું મેનોમીટર નામનું એક આગળ તમારે આવશે, બરોબર. કે જે પ્રેશર મેઝરમેન્ટ માટે યુઝ થાય મેનોમીટરમાં એક ટોટલી 2 લિક્વિડ યુઝ કરવાના હોય. એક લિક્વિડ જેનું તમારે પ્રેશર માપવાનું છે અને બીજું લિક્વિડ હશે મર્ક્યુરી, કે જેની મદદથી આપણે જે પહેલું લિક્વિડ છે એનું આપણે પ્રેશર માપશું, બરોબર. તો સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયરિક પ્રેશર છે એ જ્યારે લાગતું હોય, બરોબર, ત્યારે અહીંયા આ જે છે રિલેશન એમ બતાવશે જ્યારે સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયરિક પ્રેશર લાગતું છે મેનોમીટરમાં ત્યારે મર્ક્યુરીનું લેવલ છે એ 760 mm નું હશે, એટલે એટલા લેન્થ સુધી એક્સપાન્ડ થશે. ટોટલ એક્સપાન્શનની લેન્થ જે હશે મેનોમીટરમાં એ હશે 760 mm, 760 mm સુધી એની હાઇટ થશે, લેન્થ થશે મર્ક્યુરીની મેનોમીટરમાં, બરોબર. અને એની સામે બીજું એક જે થશે, બરોબર, બીજો એક જે પ્રેશરનું પેરામીટર છે એ છે 10.33 મીટર ઓફ વોટર. એટલે જેમ સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયર પ્રેશર લાગશે, બરોબર, એનામાં પણ આપણે જો મર્ક્યુરી યુઝ કરતા હોય તો એનું લેવલ વધશે 760 mm સુધી. એની જ સામે જો આપણે વોટર યુઝ કરશું પ્રેશર માપવા માટે તો એનું લેવલ લાંબુ ક્યાં સુધી થશે 10.33 મીટર સુધી. એટલે જ્યાં આગળ સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયર પ્રેશર મર્ક્યુરીનું લેવલ 760 mm વધશે, ત્યાં જ એની સામે મર્ક્યુરીની જગ્યાએ જો આપણે વોટર યુઝ કરીએ તો એનું લેવલ વધશે 10.33 મીટર સુધી, બરોબર. 10.33 મીટર સુધીનું લેવલ વધશે. હવે સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયરિક પ્રેશર છે એ કેટલું થશે 1.01325 બાર, બરોબર. આ થયું તમારું એટમોસ્ફિયરિક પ્રેશર, જે અત્યારે આપણા બધા ઉપર લાગતું હોય એટમોસ્ફિયરનું વાતાવરણમાં. આ વાતાવરણનું સ્ટાન્ડર્ડ દબાણ છે અને એની સામે આપણે જેમ વાત કરીએ 760 mm of Hg, બરોબર. હવે નીચે અહીંયા જે આપ્યું છે 101.325 કિલો ન્યૂટન પર મીટર સ્ક્વેર, એ બીજું કાંઈ નથી, એ તમારું સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયરિક પ્રેશર જ છે. ખાલી ડિફરન્સ એટલો છે કે જે 1.01325 બાર છે એને કિલો ન્યૂટન પર મીટર સ્ક્વેરમાં ફેરવ્યું છે, બરોબર. તો એની સામે પણ થશે
જેમાં આપણે પહેલાં વાત કરીને 10.33 મીટર્સ ઓફ વોટર, કેમ કે આ પણ છે એ એક એટમોસ્ફિયરિક પ્રેશરનું એક યુનિટ જ છે. અને 1 mm ઓફ Hg છે એની સામે બીજો એક આવશે ટોરન્ટ્સ, બરોબર. તો ટોરન્ટ છે એ પણ એક બહુ ઇન્ડિયામાં બહુ લેસ યુઝડ પ્રેશરનો યુનિટ છે, પણ એ પણ એક પ્રેશરનો યુનિટ જ છે. એટલે 1 ટોર ઇઝ ઇક્વલ ટુ 1 mm ઓફ Hg એટલું થશે, બરોબર. એટલે જો સ્ટાન્ડર્ડ એટમોસ્ફિયરિક પ્રેશરમાં તમારે લખવું હોય તો 1.01325 બાર ઇઝ ઇક્વલ ટુ 760 ટોર પણ તમે લખી શકો, કેમ કે 1 ટોર ઇઝ ઇક્વલ ટુ 1 mm ઓફ Hg, બરોબર. તો આ છે તમારા પ્રેશરના બધા અલગ અલગ યુનિટ્સ. તો આગળ વધીએ. નેક્સ્ટ છે પ્રેશર હેડ, બરોબર. પ્રેશર હેડ કોને કહેવાય? તો ઇનકમ્પ્રેસિબલ ફ્લુઇડ છે, બરોબર. આપણે ફર્સ્ટ ચેપ્ટરમાં જોયું કે કમ્પ્રેસિબલ ઇનકમ્પ્રેસિબલ ફ્લુઇડ, એવું ફ્લુઇડ કે જેના તમે કમ્પ્રેસ ના કરી શકો એને ઇનકમ્પ્રેસિબલ ફ્લુઇડ કહેવાય, બરોબર. તો એની માટેનું જે એક્સપ્રેશન છે પ્રેશરનું, એની માટેનું ઇક્વેશન છે એ થશે P ઇઝ ઇક્વલ ટુ ρ ઇન્ટુ G ઇન્ટુ H, બરોબર. હવે અહીંયા આગળ P છે તમારું પ્રેશર બતાવે છે, ρ થશે તમારી ડેન્સિટી ફ્લુઇડની, G થશે તમારું ગ્રેવિટેશનલ એક્સલરેશન જે ફિક્સ છે 9.81 મીટર પર સેકન્ડ સ્ક્વેર, અને H થશે તમારું પ્રેશર હેડ. આ તમારું પ્રેશર હેડ બતાવશે. એટલે એને જો તમારે ઇન કેસ પ્રેશર હેડ ફાઇન્ડ કરવું હોય તો થશે H ઇઝ ઇક્વલ ટુ P અપોન ρg, બરોબર. હવે આ જે ઇક્વેશન છે બીજો પાર્ટ H ઇઝ ઇક્વલ ટુ P બાય ρg, એ શું બતાવે છે કે H જે છે એક કોઈ પણ જે ફ્લુઇડનો મેશર માપવાનું છે એની લેન્થની યુનિટ્સમાં હશે, બરોબર. અને એ ડાયરેક્ટલી રિલેટેડ હશે P સાથે. કેવી રીતે? થ્રુ ρg, એક કોન્સ્ટન્ટ જે છે ρ ઇન્ટુ G, કેમ કે કોઈ પણ ફ્લુઇડ છે એનું જે એની ડેન્સિટી હશે એ ફિક્સ હશે, G છે એ ફિક્સ છે. એટલે આ જે ટર્મ છે નીચેનું છે છેદમાં છે ρ ઇન્ટુ G, એ એક કોન્સ્ટન્ટ ટર્મ થઈ ગયું, કેમ કે એની વેલ્યુ ચેન્જ નથી થવાની, બરોબર. એટલે H જે છે એ P સાથે પ્રેશર સાથે રિલેટેડ હશે, હેડ છે એ થ્રુ અ કોન્સ્ટન્ટ ટર્મ ρg, બરોબર. એટલે પ્રેશરને આપણે કોઈ પણ જગ્યાએ આપણે ડેઝિગ્નેટ કરી શકીએ, બરોબર. અને H છે H ની મદદથી આપણે ડાયરેક્ટલી એને P થી આપણે રિલેટ કરી શકીએ અને P થી આપણે માપી શકીએ, બરોબર. કેમ કે ρg છે એ કોન્સ્ટન્ટ છે, એટલે Hના ટર્મ્સમાં હેડના ટર્મ્સમાં આપણે પ્રેશર પણ ડિસ્ક્રાઇબ કરી શકીએ, બરોબર. એટલે એની માટે આને કહેવાય H ને કહેવાય પ્રેશર હેડ, બરોબર. કેમ કે વોટર ગેજના ટર્મ્સમાં પણ આપણે એને રિફર કરી શકીએ, અથવા તો જે ફ્લુઇડનું આપણે જે પ્રેશર માપવાનું છે એને પણ આપણે પ્રેશર હેડના રેફરન્સમાં આપણે એનું પ્રેશર છે એ દર્શાવી શકીએ, એટલે, બરોબર. તો આપણે આગળ વધીએ. હવે નેક્સ્ટ છે પાસ્કલ્સ લો. હા ગાઈઝ, આ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, બરોબર. ઓલમોસ્ટ દર વખતે પૂછાય છે, એટલે આમાં પ્લીઝ તમને બધાને વિનંતી છે કે ધ્યાન આપજો, બરોબર. અને જો આ વિશે તમને ન સમજાય તો પ્લીઝ સંકોચ વગર પૂછી લેજો, બરોબર. કેમ કે આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, ઓલમોસ્ટ દર વખતે પૂછાય છે. જો આપણે આગળ વધીએ. હવે પાસ્કલ્સ લો આપણે જોઈ લઈએ. તો પાસ્કલનો લો સૌથી પહેલા શું કહે છે આપણે એનું સ્ટેટમેન્ટ જોઈ લઈએ. તો પાસ્કલનો લો એ રીતે એમ કહે છે કે કોઈ પણ ફ્લુઇડ જે એવું કોઈ પણ ફ્લુઇડ કે જે રેસ્ટિંગ કન્ડિશનમાં છે, ફ્લો નથી થતું, રેસ્ટિંગ કન્ડિશન સ્થાયી પોઝિશનમાં છે, બરોબર. એના કોઈ પણ પોઈન્ટ ઉપર લાગતા પ્રેશરની ઇન્ટેન્સિટી બધી ડિરેક્શનમાં સેમ હોય, બરોબર. આ તમને સમજતા થોડીક વાર લાગશે, બરોબર, પણ તમને સમજાવું કે જો કોઈ પણ એક સ્થાયી લિક્વિડ ફ્લુઇડ એટ રેસ્ટ હોય, બરોબર, રેસ્ટમાં ફ્લો નથી થતું, રેસ્ટમાં છે, એવા ફ્લુઇડના કોઈ પણ પોઈન્ટ ઉપર લાગતું જે પ્રેશર છે એની ઇન્ટેન્સિટી, બરોબર, એ પ્રેશરની ઇન્ટેન્સિટી બધી ડિરેક્શનમાં સેમ હશે. કોઈ પણ ડિરેક્શનમાં કાંઈ જેમાં ચેન્જ આવશે નહીં, બધામાં પ્રેશરની ઇન્ટેન્સિટી સેમ હશે દરેક ડિરેક્શનમાંથી આવતી, બરોબર. આનો મિનિંગ એમ થાય કે કોઈ પણ એક ફ્લુઇડ એટ રેસ્ટ હોય એની ઉપર આપણે પ્રેશર લગાડીએ તો એ પ્રેશરથી દરેક ડિરેક્શનમાં દરેક ફ્લુઇડના જ્યારે આપણે પ્રેશર લગાડીએ ફ્લુઇડ એટ રેસ્ટના કોઈ પણ પોઈન્ટ ઉપર, તો એ ફ્લુઇડના બાકી બધા પોઈન્ટ ઉપર બધી ડિરેક્શનમાંથી સેમ પ્રેશરની ઇન્ટેન્સિટી લાગશે, બરોબર. આને આપણે આને પ્રૂવ કરીએ, આનું ડેરિવેશન આવશે, એ આપણે જોઈ લઈએ, બરોબર. કન્સિડર કરો કે એક ફ્લુઇડ એટ રેસ્ટ છે, બરોબર, ફ્લુઇડ એક સ્થાયી પોઝિશનમાં છે, એનું એક વેજ શેપ્ડ એલિમેન્ટ, વેજના શેપનું એલિમેન્ટ આપણે ABC આપણે કન્સિડર કરીએ છીએ, અહીંયા કરેલું છે, બરોબર, જે ખૂબ જ નાનું છે, બહુ નાની સાઇઝનું છે, ઓલમોસ્ટ માઇન્યુટ કહેવાય ને કે બેક્ટેરિયાના સાઇઝનું છે, એવું એક આપણું ABC એલિમેન્ટ છે એ કન્સિડર કરીએ આપણે.
કોઈ પણ એક ફ્લુઇડનું કે જે ફ્રી બોડી તરીકે કામ કરે છે, બરોબર. અને એ એલિમેન્ટ આપણે એવું કન્સિડર કરીએ કે એ જે એલિમેન્ટ છે, બરોબર, એ જે એલિમેન્ટ છે એની ડેપ્થ છે એ યુનિટ ડેપ્થ છે પરપેન્ડિક્યુલર ટુ આ સ્ક્રીન. તમારી જે સ્ક્રીન છે એને પરપેન્ડિક્યુલર ડિરેક્શનમાં યુનિટ ડેપ્થ છે એ એલિમેન્ટની, બરોબર. તો અહીંયા આગળ તમને ફિગર આપેલી છે કે આ છે એક્સ એક્સિસ, આ વાય એક્સિસના ઝેડ એક્સિસ, બરોબર. તો આ જે મેજરમેન્ટનો આ જે ભાગ છે આ એ બી સી છે, બરોબર. તો એ બી ફેસ છે એ બીસી ફેસ સાથે થીટાનો એંગલ બનાવે છે, બરોબર. તે સેમ જ અહીંયા આગળ જે આ જે વર્ટિકલ એલિમેન્ટ છે એને આની લેન્થ કહીએ આપણે ડીવાય, આ જે હોરિઝોન્ટલ એલિમેન્ટ છે એને કહીએ આપણે ડીએક્સ, બરોબર. ને આ જે ઇન્ક્લાઇન્ડ એલિમેન્ટ છે હાઇપોટેન્યુસ છે કહેવાય તમે, બરોબર, એને આપણે કહીએ ડીએસ, એની લેન્થ, બરોબર. તો આ જે એ બી ફેસ ઉપરથી જે પ્રેશર લાગશે એને કહીએ આપણે પીએક્સ, એસી ઉપરથી લાગશે એને કહીએ પીવાય, ને બીસી ઉપરથી લાગશે એને કહીએ ઈ પ્રેશરના પોઈન્ટને આપણે કહીએ પીઝેડ, બરોબર. આપણે આગળ જોઈએ. સેમ મેં જેમ વાત કરીએ કે હવે આ એલિમેન્ટ છે એ ઇક્વિલિબ્રિયમમાં છે, બરોબર. પણ ઇક્વિલિબ્રિયમ માટે જેટલા ફોર્સીસ જેટલી ડિરેક્શનમાં લાગતા હોય એ બધા એકબીજાને ઇક્વલ હોવા જોઈએ, તો બોડી છે ઇક્વિલિબ્રિયમમાં રહે. ઇક્વિલિબ્રિયમમાં કોઈ પણ બોડી ત્યારે જાણે એની ઉપર લાગતા જેટલા ફોર્સીસ હોય બધાની વેલ્યુ સેમ હોય. જો કોઈ પણ ફોર્સની વેલ્યુ જો બાકી બધા કરતાં થોડી કે વધારે હોય તો એ બોડી ઇક્વિલિબ્રિયમમાં ન કહી શકો તમે એને. એટલે આ એલિમેન્ટ છે આ જે બોડી છે એ ઇક્વિલિબ્રિયમમાં છે ક્યારેક જ્યારે એની ઉપર લાગતા જેટલા ફોર્સીસ છે એ બધા સેમ છે. અને આ જે એક એલિમેન્ટ છે એની ઉપર ટોટલ 4 ફોર્સીસ લાગે છે. એક છે એફએક્સ કે જે ફોર્સ ફેસ એબી ઉપર લાગે છે, એફ વાય કે જે ફેસ બીસી ઉપર લાગે છે, અને એફઝી કે જે ફેસ એસી ઉપર લાગે છે. અને ચોથું છે ડબલ્યુ કે જે છે ફ્લુઇડ એલિમેન્ટનું વેટ જે સેન્ટર ઓફ ગ્રેવિટી ઉપર એક્ટ કરે છે, બરોબર. તો આ ટોટલ 4 ફોર્સીસ છે કે જે આ ફ્લુઇડ એલિમેન્ટ ઉપર વર્ક કરે છે અથવા એની ઉપર એક્ટ કરે છે, બરોબર. હવે આપણને ખ્યાલ છે કે ફોર્સ આપણે ફાઇન્ડ કરવું હોય પ્રેશરના ટર્મ્સમાં તો કઈ રીતે મળે? પ્રેશર ઇન્ટુ એરિયા. કેમ કે આપણને ખ્યાલ છે પ્રેશર ઇઝ ઇક્વલ ટુ ફોર્સ અપોન એરિયા, બરોબર. એમાં જો આપણે ફોર્સ ફાઇન્ડ કરવો તો એરિયાનું જે છેદમાં જે ટર્મ છે એને આપણે ઇક્વલ્સની ઓલી સાઈડ લઈ જઈએ તો પ્રેશરના મલ્ટિપ્લિકેશનમાં આવી જાય તો ફોર્સ ઇઝ ઇક્વલ ટુ પ્રેશર ઇન્ટુ એરિયા થઈ જાય, બરોબર. સેમ આપણે જો એફએક્સ ફાઇન્ડ કરવું હોય, બરોબર, ફોર્સ ઓન ફેસ એબી, તો પ્રેશર ઇન્ટુ એરિયા ઇઝ ઇક્વલ ટુ પીએક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ 1, બરોબર, ફોર યુનિટ ડેપ્થ છે એટલે આપણે અહીં આગળ 1 લગાડશું, બરોબર. તો આ થયું પ્રેશર છે એ તમારો કેટલો થયું એફએક્સ ફેસ એબી ઉપર પીએક્સ, અને એરિયા થયો એનો ડેલ્ટા વાય ઇન્ટુ 1, કેમ કે ડેપ્થ છે એ યુનિટ છે, બરોબર, એટલે એરિયા થશે ડેલ્ટા વાય ઇન્ટુ 1 થશે, બરોબર. ડેલ્ટા વાય છે એની લેન્થ છે અને 1 છે એની ડેપ્થ છે. તો એફએક્સ ઇક્વલ ટુ પીએક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ 1. સેમ એફ વાય ફાઇન્ડ કરવું હોય તો પીવાય ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ 1. અને એફ એસ ફાઇન્ડ કરવું હોય ફોર્સ ઓન ફેસ એસી તો એફ બીએસી ઇન્ટુ ડેલ્ટા એસ ઇન્ટુ 1. સોરી ગાઈસ, અહીંયા એફ સી નહીં આવે, અહીંયા એફ એસ આવશે, બરોબર, કેમ કે ચોથો ફોર્સ એ એફ એસ છે જે એસી ફેસ ઉપર લાગે છે, બરોબર. તો હવે આપણે આગળ વધીએ તો ડબલ્યુ. હવે આ ત્રણેય ફોર્સની મેગ્નિટ્યુડ આપણને મળી ગયું, પણ ચોથો ફોર્સ હજી બાકી છે, વેટ. ફ્લુઇડ એલિમેન્ટનું જે વેટ છે ડબલ્યુ, એની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવાની બાકી છે. તો એ કઈ રીતે મળશે? ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ સ્પેસિફિક વેટ ઇન્ટુ વોલ્યુમ. તમને ખ્યાલ છે સ્પેસિફિક વેટ શું છે? વેટ પર યુનિટ વોલ્યુમ, બરોબર. કોઈ પણ બોડીનું વેટ પર યુનિટ વોલ્યુમ હોય તો એને આપણે સ્પેસિફિક વેટ કહીએ. તો વેટ આપણે ફાઇન્ડ કરવું હોય તો ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ સ્પેસિફિક વેટ ઇન્ટુ વોલ્યુમ. તો સ્પેસિફિક વેટ તમારું થશે ઓમેગા ઇન્ટુ, અને એ વોલ્યુમ થશે 1/2 ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ 1, બરોબર. આ તમારો ઓમેગા છે એ તમારો સ્પેસિફિક વેટ થયો, અને વોલ્યુમ તમારો થશે 1/2 ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ 1, કેમ કે ટ્રાયંગ્યુલર ગાઈસ એલિમેન્ટ છે, બરોબર. એટલે એરિયા એનો થશે 1/2 ઇન્ટુ ડેલ એક્સ ઇન્ટુ ડેલ વાય, કેમ કે તમને ખ્યાલ છે એરિયા ઓફ ટ્રાયંગલ કેમ થાય? હાફ ઇન્ટુ બેઝ ઇન્ટુ વર્ટિકલ લેન્થ, બરોબર. હાફ ઇન્ટુ બેઝ ઇન્ટુ ઓલ્ટિટ્યુડ, સોરી, હાફ ઇન્ટુ બેઝ ઇન્ટુ ઓલ્ટિટ્યુડ, બરોબર. તો બેઝ હાફ ઇન્ટુ બેઝ ઇન્ટુ ઓલ્ટિટ્યુડ, આ જે 1/2 ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય છે એ એરિયા થયો, ઇન્ટુ 1 યુનિટ ડેપ્થ છે એ આપણે મલ્ટીપ્લાય કરીએ એટલે એનું વોલ્યુમ થઈ ગયું, બરોબર. એરિયા ઇન્ટુ ડેપ્થ એટલે વોલ્યુમ થઈ ગયું. એટલે ટૂંકમાં તમારી ડબલ્યુ જે છે તમારો વેટ એ થશે 1/2 ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ ઓમેગા, બરોબર. તો 4 ફોર્સીસની આપણને ઇક્વેશન મળી ગયા. હવે આપણે આગળ વધીએ. હવે
ઇક્વિલિબ્રિયમ જે આપણે પહેલા વાત કરીએ એમ ફોર્સીસના જ્યારે નામ આપણે ત્યારે કે ફ્લુઇડ એલિમેન્ટ છે એ ઇક્વિલિબ્રિયમમાં છે. ને ઇક્વિલિબ્રિયમમાં ક્યારે હોય કે જ્યારે એની ઉપર લાગતા હોરિઝોન્ટલ ફોર્સીસ અને વર્ટિકલ ફોર્સીસ બધા એકબીજા બેલેન્સ થઈ જતા હોય, એકબીજાથી સરખા હોય, સેમ હોય. બરોબર, હોરિઝોન્ટલ ફોર્સીસ જેટલા લાગતા હોય, બરોબર, એ બધા ઓપોઝિટ ડિરેક્શનમાં એકબીજાથી સેમ હોય, બરોબર, ઇક્વલ હોય, ત્યારે છે એ બોડીને આપણે ઇક્વિલિબ્રિયમમાં કહી શકીએ. એટલે આપણે હવે પહેલા એક્સ ડિરેક્શનમાં ફોર્સીસને રિઝોલ્વ કરીએ તો એક્સ ડિરેક્શનમાં ફોર્સીસ થશે px ઇન્ટુ ડેલ્ટા વાય ઇઝ ઇક્વલ ટુ ps ઇન્ટુ ડેલ્ટા એસ ઇન્ટુ સાઇન થીટા. બરોબર, હવે આ સાઇન થીટા ક્યાંથી આવ્યું તો જોવો અહીંયા આગળ આ પી સાઈડ અથવા તો પીએસ જે છે, બરોબર, એ અહીંયા ઇન્ક્લાઇન્ડ લાગતું છે ફેસ બીસી ઉપર. બરોબર, ઇન્ક્લાઇન્ડ લાગે એટલે એનું જે વર્ટિકલ જે અહીંયા આગળ છે જે ફોર્સ છે એ ફેસ બીસી સાથે ડેલ્ટા થીટાનો એંગલ બનાવે છે. બરોબર, એટલે એનું જે હોરિઝોન્ટલ જે એલિમેન્ટ થશે, બરોબર, અહીંયા આગળ જે આમ જતો હશે હોરિઝોન્ટલ એલિમેન્ટ, એ થશે સાઇન થીટા. જે વર્ટિકલ એલિમેન્ટ છે આજે અહીંયા બતાવ્યો છે એ થશે કોસ થીટા. બરોબર, તો આપણે આગળ વધીએ તો એક્સ ડિરેક્શનમાં જે ફોર્સીસને બેલેન્સ કરીએ તો એક બાજુ છે px ઇન્ટુ ડેલ્ટા વાય. બરોબર, આગળ જે ફોર્સ છે px ઇન્ટુ ડેલ્ટા વાય, અને એની ઓપોઝિટ ડિરેક્શનમાં ફોર્સ થશે આ બાજુ આમ. બરોબર, કે છે ps ડેલ્ટા એસ સાઇન થીટા. બરોબર, પણ સાઇન થીટા ઇઝ આપણે સાઇનની ખબર છે, સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ ઓપોઝિટ અપોન હાઇપોટેન્યુઝ, સામેની બાજુ છેદમાં કર્ણ. બરોબર, તો સામેની બાજુ થશે ડેલ્ટા વાય, જેની લેન્થ ડેલ્ટા વાય, ને કર્ણ થશે ડેલ્ટા એસ. બરોબર, તો px ઇન્ટુ ડેલ્ટા વાય ઇઝ ઇક્વલ ટુ સાઇન થીટાની જગ્યાએ આપણે ડેલ્ટા વાય બાય ડેલ્ટા એસ લખી નાખીએ તો ps ઇન્ટુ ડેલ્ટા એસ ઇન્ટુ ડેલ્ટા વાય બાય ડેલ્ટા એસ. ડેલ્ટા એસ કેન્સલ થઈ જાય એટલે ફાઇનલી બાકી શું રહ્યું, px ઇન્ટુ ડેલ્ટા વાય ઇઝ ઇક્વલ ટુ ps ઇન્ટુ ડેલ્ટા વાય. ડેલ્ટા વાય પણ ઉડી જાય એટલે આપણને ફાઇનલી મળશે px ઇઝ ઇક્વલ ટુ ps. આ થયું તમારું ઇક્વેશન એ. હવે આપણે એક્સ ડિરેક્શનમાં તો આપણે રિઝોલ્વ કરી નાખ્યા સેમ. બરોબર, હવે સેમ આપણે વાય ડિરેક્શનમાં ફોર્સીસને રિઝોલ્વ કરીએ તો એ વાય ડિરેક્શનમાં આવશે py ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ ps ઇન્ટુ ડેલ્ટા એસ ઇન્ટુ કોસ થીટા પ્લસ 1/2 ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ ઓમેગા. આ થશે તમારું વેટ, કેમ કે વેટ છે એ વાય ડિરેક્શનમાં વર્ટિકલમાં લાગશે. બરોબર, નીચેની સાઈડ. બરોબર, વેટ હંમેશા ગાઈસ તમને ખ્યાલ છે કે વર્ટિકલી કોઈ પણ બોડી વર્ટિકલી ડાઉન ડિરેક્શનમાં લાગે વેટ એનું. બરોબર, કેમ કે ગ્રેવિટેશનલ એક્સેલરેશન છે એમાં એટલે. બરોબર, કેમ કે વેટ તમને ખ્યાલ છે, વેટ ઇઝ ઇક્વલ ટુ માસ ઇન્ટુ ગ્રેવિટેશનલ એક્સેલરેશન. બરોબર, એટલે ગ્રેવિટેશનલ એક્સેલરેશન ડિરેક્શન હંમેશા વર્ટિકલી ડાઉનવર્ડ ડિરેક્શનમાં, એટલે વેટ હંમેશા ડાઉનવર્ડ ડિરેક્શનમાં લાગે. એટલે અહીંયા આગળ લેફ્ટ હેન્ડ સાઈડ ઇક્વલ ટુની લેફ્ટ હેન્ડ સાઈડ છે એક ટર્મ છે py ઇન્ટુ ડેલ્ટા એક્સ, અને ઇક્વલ ટુની રાઇટ હેન્ડ સાઈડ ઉપર બે ટર્મ છે, એક છે ps ડેલ્ટા એસ કોસ થીટા. બરોબર, કે જે ps પ્રેશર જે લાગે છે એનું વર્ટિકલ એલિમેન્ટ, પ્લસ 1/2 ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ ઓમેગા, જે થશે વેટ ફોર્સ. બરોબર, જે વેટ છે ફ્લુઇડ એલિમેન્ટનું એ પણ વાય ડિરેક્શનમાં લાગશે એટલે. બરોબર, પણ હવે આપણે સ્ટાર્ટિંગમાં કીધું કે જે સાઇઝ ઓફ એલિમેન્ટ છે ABC, બરોબર, એ ખૂબ જ નાનું છે, બહુ નાનું છે, ખૂબ જ નાની સાઇઝનું છે. એટલે એની માટે એનો જે લેન્થનો પ્રોડક્ટ છે ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય, એ પણ બહુ વધારે નાનું થશે, કેમ કે એની જે લેન્થ છે એ 0.00000 સમથિંગ હશે. બરોબર, બંને ડેલ્ટા એક્સ ડેલ્ટા વાય ડેલ્ટા એસ ત્રણ. બરોબર, ત્રણની જે લેન્થ છે ત્રણેય ફેસની એ 0.00000 સમથિંગ હશે. બરોબર, એટલે એ બંનેનો જો ગુણાકાર કરો પણ તો તમને ખૂબ જ નાની વેલ્યુ મળશે, ઓલમોસ્ટ 0 મળશે વેલ્યુ તમને એની. બરોબર, એટલે એ બંનેનો જે મલ્ટિપ્લિકેશનનો પ્રોડક્ટ છે એ વધારે નાનો હશે લેન્થ કરતાં. એટલે આપણે જે ટર્મ છે 1/2 ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇન્ટુ ડેલ્ટા વાય ઇન્ટુ ઓમેગા, એને આપણે નિગ્લેક્ટ કરી શકીએ, કેમ કે એ ઓલમોસ્ટ 0 છે. બરોબર, એને આપણે નિગ્લેક્ટ કરીએ તો ફાઇનલી આપણને મળશે py ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ ps ઇન્ટુ ડેલ્ટા એસ ઇન્ટુ કોસ થીટા. બરોબર, પણ કોસ થીટાની વેલ્યુ તમને ખબર છે, પાસેની બાજુ છેદમાં કર્ણ. બરોબર, તો પાસેની બાજુ થશે ડેલ્ટા એક્સ ને કર્ણ થશે તમારું ડેલ્ટા એસ. બરોબર, તો એની જગ્યાએ કોસ થીટાની જગ્યાએ વેલ્યુ આપણે મૂકી દઈએ તો આપણને ફાઇનલી મળશે py ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ ps ઇન્ટુ ડેલ્ટા એસ ઇન્ટુ ડેલ્ટા એક્સ બાય ડેલ્ટા એસ. સેમ પહેલાની જેમ જ ડેલ્ટા એસ કેન્સલ થઈ ગયા. ફાઇનલી આપણને મળશે py ઇન્ટુ ડેલ્ટા એક્સ ઇઝ ઇક્વલ ટુ ps ઇન્ટુ ડેલ્ટા એક્સ. ડેલ્ટા એક્સ સામે કેન્સલ થઈ જાય એટલે ફાઇનલી આપણને મળશે py ઇઝ ઇક્વલ ટુ ps. આ થશે તમારું ઇક્વેશન બી. હવે તમને ખ્યાલ હોય તો આપણને એ ઇક્વેશનમાં શું મળ્યું હતું, px ઇઝ ઇક્વલ ટુ ps. બરોબર,
અને બી ઇક્વેશનમાં આપણને મળ્યું પીવાય ઇઝ ઇક્વલ ટુ પીએસ. તો એ અને બી ઉપરથી આપણને ફાઇનલી મળશે પીએક્સ ઇઝ ઇક્વલ ટુ પીવાય ઇઝ ઇક્વલ ટુ પીએસ. આની ઉપરથી ખબર પડે ગાઈસ કે ત્રણ ફેઝ ઉપર જે પ્રેશર લાગે છે પીએક્સ પીવાય ને પીએસ ત્રણેય સેમ છે. બરોબર. આ જે ઇક્વેશન છે, આ જે એક્સપ્રેશન છે ફાઇનલી જે પીએક્સ પીવાય ઇઝ ઇક્વલ ટુ પીવાય ઇઝ ઇક્વલ ટુ પીએસ, ઈ પાસ્કલ્સ લોને પ્રૂવ કરે છે કે પ્રેશર કોઈ પણ ફ્લુઇડ એટ રેસ્ટ હોય, કોઈ પણ ફ્લુઇડ સ્થાયી કન્ડિશનમાં હોય, એની ઉપર એના કોઈ પણ પોઈન્ટ ઉપર પ્રેશર લાગતું હોય તો એના ઈ ફ્લુઇડના બાકી દરેક પોઈન્ટ ઉપર બધી ડિરેક્શનમાં જે પ્રેશરની ઇન્ટેન્સિટી અથવા વેલ્યુ છે એ સેમ હશે દરેક ડિરેક્શનમાં. બરોબર. આ જે છે એક્સપ્રેશન પીએક્સ ઇઝ ઇક્વલ ટુ પીવાય ઇઝ ઇક્વલ ટુ પીએસ એ આને પ્રૂવ કરે છે. બરોબર. તો ફાઇનલી જે સ્ટેટમેન્ટ છે આપણે વાંચી લઈએ તો આપણને ખબર પડશે કે ધ અબવ રિઝલ્ટ પ્રૂવ્સ ધેટ pressure acts equally in all directions in a stationary fluid. સ્થાયી ફ્લુઇડમાં પ્રેશર લાગતું હોય તો એ દરેક ડિરેક્શનમાંથી સેમ લાગશે, કોઈ પણ ડિરેક્શનમાંથી એની વેલ્યુ ચેન્જ થશે નહીં. બરોબર. નેક્સ્ટ આપણે ગાઈસ હવે એબ્સોલ્યુટ પ્રેશર ને એબ્સોલ્યુટ જે બાકીના જે પોઈન્ટ છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લઈશું. આજે આપણે અહીંયા સુધી રાખીએ. બરોબર ગાઈઝ. પહેલા મેં તમને ટોપિક શરૂ થયું પહેલા મેં તમને કીધું તો હજી કહું છું કે પાસ્કલ્સ લો છે એ ખૂબ જ અગત્યનો ટોપિક છે ગાઈઝ. એટલે આમાં તમે માથું ના મારતા. જો ઇન કેસ તમને કઈ વસ્તુ ના સમજાણી હોય તો પ્લીઝ પૂછ્યા વગર કોમેન્ટ સેક્શનમાં લખીને મને જાણ કરજો, તો તમને હું ફરીથી સમજાવીશ. બરોબર. કેમ કે મેં કીધું એમ પાસ્કલ્સ લો છે એક વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. ઓલમોસ્ટ દર વખતે પૂછાય જ છે. જો તમને મગજમાં ન ઉતર્યું તો તમને બરોબર નહીં સમજાવી શકો. અને આનું જે છે એ કહેવાય ને કે આ ટોપિક એવો છે કે આ ઇમ્પોર્ટન્ટની સાથે સાથે સ્કોરિંગ ટોપિક પણ છે, કેમ કે આમાં ડેરિવેશન આવે છે. જો થિયોરેટિકલ જો ક્વેશ્ચન હોત તો એમાં પોસિબલ થાત કે એમાં તમને પૂરેપૂરા માર્ક્સ ના મળે. પણ પાસ્કલ્સ લો છે એ એક ડેરિવેશન છે. બરોબર. ડેરિવેટિવ ક્વેશ્ચન છે. એટલે એમાં જો તમને પૂછાય ને તમે બરોબર લખશો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે છે. 7 માર્ક્સનો ક્વેશ્ચન પૂછાય તો તમને પૂરેપૂરા 7 માર્ક્સ મળી શકે છે. એટલે ઇમ્પોર્ટન્ટની સાથે સાથે આ એક સ્કોરિંગ ટોપિક પણ છે. એટલે ગાઈઝ આમાં ફૂલ ધ્યાન આપજો. ડેરિવેશન અગત્યનું છે. જો ન સમજાણું હોય તો પ્લીઝ મને કહેજો. આઈ એમ રેડી ટુ એક્સપ્લેન ઇટ ટુ યુ વન મોર ટાઈમ. જેટલી વાર કહેશો એટલી વાર સમજાવવા તૈયાર છું. પણ ગાઈઝ માથું ના મારી નાખતા આમાં. ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક. તમને વારે વારે કહું છું. બરોબર. બાકી ગાઈઝ આપણે અહીંયા સુધી રાખીએ આજે. નેક્સ્ટ આપણે આવતા ટોપિકમાં લઈશું. બાકી ગાઈઝ દર વખતની જેમ હજી તમને વિનંતી કરું છું, દરેક વિડીયોમાં તમને જેમ કરું છું એમ, કે ગાઈસ હજી કોરોના વાયરસની મહામારી પૂરી નથી થઈ. બરોબર. તો બને ત્યાં સુધી ઘરમાં ને ઘરમાં જ રહો. જો જરૂર ના પડે ત્યાં સુધી ઘરની બહાર ના નીકળો. જો જરૂર પડે જ ઘરની બહાર નીકળવાની તો બધા પોતાની સેફટી ને ધ્યાનમાં રાખીને બહાર નીકળો. માસ્ક પહેરીને, ગ્લવ્સ પહેરીને, બધું પહેરીને બહાર નીકળો. પોતાની સાથે નાની એમથી એક કહેવાય ને સેનિટાઈઝરની બોટલ ભેગી રાખો. ટાઈમે પોતાના હાથને સેનિટાઈઝ કરતા રહ્યો. ઘરમાં હો તો ટાઈમે પોતાના હાથને સાબુ અને પાણીથી ધોતા રહો. તમે પોતાની જાતને સ્વચ્છ રાખો, પોતાના ઘરને સ્વચ્છ રાખો. સ્વચ્છ રહેશો, સ્વસ્થ રહેશો. બરોબર. તો ગાઈસ આજનો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. નેક્સ્ટ ટાઈમ તમને આવીશ બીજા વિડીયો લઈને. અને ગાઈસ સ્ટાર્ટિંગમાં મેં તમને જેમ કીધું એમ આ વિડીયોને લાઇક કરજો. જો ગમ્યો હોય તો શેર કરજો. બીજા તમારા ફ્રેન્ડ્સ જેમને હજી સબસ્ક્રાઇબ નથી કર્યું હોય ચેનલને, પ્લીઝ ટેલ ધેમ ટુ સબસ્ક્રાઇબ ટુ ચેનલ. આ વિડીયોને બને એટલો પ્રેમ આપજો જો તમને ગમ્યો હોય તો, કેમ કે યોર લવ ઇઝ માય મોટિવેશન. બરોબર. તમારા પ્રેમથી મને પ્રેરણા મળશે કે હું તમારી સાથે હજી વધારે સારું કોન્ટેન્ટ તમારા સુધી પહોંચાડું. બાકી ગાઈસ સ્ટે હોમ, સ્ટે સેફ. તમારી સુધી હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું. અત્યાર માટે ગુડ બાય. થેન્ક યુ.